નમસ્કાર મિત્રો, આજના નવા વિડીયોમાં આપ સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે। બદલાતી સિઝનમાં અને ખાસ કરીને એમાં પણ જો શિયાળો આવે તો ઘણા લોકોના છાતીમાં અને ગળામાં કફ જામી જાય અને કફનું લેવલ એટલું બધું વધી જાય કે જેના કારણે ઉધરસની સમસ્યા થતી હોય। ઉધરસ માટે તમે દવા લીધી તો પણ ફરક ના પડ્યો તો મિત્રો આજનો વિડીયો તમારા માટે છે, કારણ કે આજના વિડીયોમાં એક બેસ્ટ હોમ રેમેડી તમારા માટે મિત્રો લઈને આવ્યો છું। માત્ર 3 ઇન્ગ્રેડિયન્ટ એટલે કે માત્ર 3 જ વસ્તુની જરૂર પડશે। એ 3 વસ્તુના ઉપાયથી આપણે એક સિરપ બનાવવાની છે અને 1 ચમચી સવારે અને 1 ચમચી સાંજે દિવસમાં 2 વખત પીવો છો ને તો માત્ર એક જ દિવસમાં તમને ફરક પડશે અને ગમે તેવી ઉધરસ તમને થઈ ગઈ હોય, દવાથી પણ ફરક ના પડ્યો હોય તો પણ તમને સારું એવું પરિણામ જોવા મળશે અને જૂનામાં જૂની ઉધરસ છે એ માત્ર 2 થી 3 દિવસમાં દૂર થઈ જશે। તો એના માટે શું શું વસ્તુ જોઈશે અને કઈ રીતે એનું સિરપનું સેવન કરવાનું છે એની સંપૂર્ણ માહિતી આજના વિડીયોમાં આપવાનો છું। તો વિડીયોને એના માટે પ્લીઝ પૂરો જોજો અને એ પહેલા આપણી આ હેલ્થ ચેનલ પરમાર ચિરાગ પર જો નવા હો તો હેલ્થના વિડીયો જોવા માટે હજુ સુધી પણ સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી દેવા નમ્ર વિનંતી। તેમજ બાજુમાં દર્શાવેલ જે બેલ આઇકન છે તેને પણ પ્રેસ કરી દેવો જેથી આવા જ હેલ્થના અવનવા વિડીયોની નોટિફિકેશન આપણને સમયસર મળી રહે। તો ચલો મિત્રો આપણે ઉપાય જોઈએ। તો ઉપાયની અંદર મેં આગળ જણાવ્યું કે માત્ર 3 ઇન્ગ્રેડિયન્ટ એટલે કે 3 વસ્તુની જરૂર પડશે। તો એના ઉપર આવે છે નંબર ફર્સ્ટ એટલે કે પહેલા નંબર પર આવે છે એ છે નાગરવેલના પાન। કોઈ પણ પાન ગલ્લાવાળાની દુકાને તમે જશો તો તમને આસાનીથી નાગરવેલના જે પાન આવે છે જે તમે મિત્રો સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ તમને નાગરવેલના પાન તમને આસાનીથી મળી જશે। માત્ર 2-5 રૂપિયામાં જ આવી જશે। તો તમારે નાગરવેલના પાન તમારે ફ્રેશ તમારે લઈ આવવાના છે। એક દિવસના 2 તો 2 દિવસ તમારે કોન્સ્ટન્ટ તમારા લાવવાના રહેશે। અધરવાઇઝ જો પાન ગલ્લાની શોપ તમારે ત્યાં દૂર હોય તો તમે લાવીને ફ્રીજમાં પણ સ્ટોર કરીને 1-2 દિવસ સુધી તમે મિત્રો રાખી શકો છો, પરંતુ જો ફ્રેશ હશે તો સારું રિઝલ્ટ તમને જોવા મળશે। તો 2 નંગ જેટલા તમારે નાગરવેલના પાન તમારે લઈ આવવાના છે। હવે તમારે શું કરવાનું છે, 2 નંગ જે નાગરવેલના પાના તમે લઈ આવ્યા, સૌપ્રથમ તમારે ઘરે લાવવાના, પાણીની મદદથી તમારે ધોઈ નાખવાના જેથી કરીને ઉપર કઈ ડસ્ટ બસ્ટ માટી કઈ ચોટી હોય તો આસાનીથી મિત્રો રિમૂવ થઈ જાય। ત્યારબાદ તમારે વાટવાનો જે ખલ હોય, તમે મસાલો લસણ જે વાટવાનો જે ખલ પથ્થર હોય તમારા ઘરે એ ખલની અંદર તમારે 2 પત્તા એટલે જે તમે નાગરવેલના પાનના તમે લીધા છે એને તમારે ચપ્પુની મદદથી અથવા કાતરની મદદથી તમારે બારીક બારીક તમારે આ રીતે કટ કરી દેવાના ખલની અંદર જેમાં વાટવાનો છે। ત્યારબાદ નાગરવેલના પાન તમે કટ કરીને ખલમાં એડ કર્યા, તેની અંદર 1 ઇંચ જેટલો તમારે આદુનો ટુકડો જેને આપણે જિંજર તરીકે ઓળખીએ છીએ, કફ માટે વરદાન રૂપ મિત્રો માનવામાં આવે છે કફ અને ઉધરસ માટે। તો 1 ઇંચ જેટલો તમારે આદુનો ટુકડો તમારે આની ખલની અંદર એડ કરવાનો છે। અને એટ લાસ્ટમાં એટલે કે ત્રીજા નંબર પર આવે છે એ છે બ્લેક પેપર એટલે કે કાળા મરી। 2 થી 3 નંગ જેટલા કાળા મરી તમારે લેવાના છે। બરોબર આ ત્રણેય વસ્તુને ખલમાં લઈ લેવાનું। પહેલા નંબર પર આવે છે નાગરવેલના પાન, બીજા નંબર પર આવે છે જિંજર એટલે કે આદુ અને ત્રીજા નંબર પર મેં તમને જણાવ્યું એ છે બ્લેક પેપર એટલે કે કાળા મરી। 3 નંગ જેટલા તમારે લેવાના। ત્રણેય વસ્તુને ખલમાં લઈને બરોબર તમારે વાટી એકદમ તમારે પેસ્ટ જેવું તમારે બનાવી દેવાનું। ત્યારબાદ એક ગરણી તમારે રાખવાની ઉપર અને જે વટેલી જે પેસ્ટ છે પાના આદુની અને જે કાળા મરીની ત્રણેયને તમારે નીચે એક બાઉલ અથવા નાનો એક વાટકો તમારે રાખવાનો છે અને ઉપર તમારે ગરણી રાખવાની। જે વટેલી જે પેસ્ટ છે એ ગરણી ઉપર રાખીને તમે આ ચમચીની મદદથી પ્રેસ કરશો તો નીચે તમારી સિરપ તમારી દવા મિત્રો આ રેડી થઈ ગઈ। મેં તમને વિડીયોની સ્ટાર્ટિંગમાં જે કીધું હતું કે એક સિરપ આપણે ઘરે બનાવવાની છે, તો આ સિરપ મિત્રો રેડી થઈ ગઈ। હવે આ સિરપનું સેવન તમારે ક્યારે કરવાનું? તો સવારે ઉઠતાની સાથે એટલે કે નળના કોઠે બ્રશ કર્યા પહેલા જો તમે ઉધરસથી કંટાળી ગયા હોય અને ખાસ કરીને આ ઉધરસ છે રાત્રે આપણે સુવા જઈએ ત્યારે વધારે આવતું એટલે કે મિત્રો આ ઉધરસના કારણે આપણને તો ડિસ્ટર્બન્સ અનુભવાય, સાથે સાથે ફેમિલી મેમ્બર જે આપણા ઘરમાં સુવ્યા હોય એમને પણ મિત્રો આના કારણે ડિસ્ટર્બન્સ થાય અને ખાસ કરીને આપણે સુવા જઈએ ત્યારે ખાસ કરીને વધારે પડતા પ્રમાણમાં ઉધરસ આવતી હોય છે। એટલે સવારે તો તમારે નળના કોઠે તમારે પીવાનું છે આ સિરપ અને રાત્રે જે પણ શેડ્યુલ તમારો સુવાનો હોય સુયા પહેલા અને જમ્યાના 2 કલાક બાદ આ બાબતનું તમારે ખાસ તમારે ધ્યાન રાખવાનું। સૂતા પહેલા અને જે પણ શેડ્યુલ તમારું જમવાનું હોય એના 2 કલાક બાદ 1 ચમચી સવારે અને 1 ચમચી રાત્રે સૂતા પહેલા તમે પીવો છો ને સાહેબ, એ પણ તમારે કોન્સ્ટન્ટ 2 દિવસ સુધી। તો જે લોકોને જૂનામાં જૂની ઉધરસથી કંટાળી ગયા હોય, દવાથી પણ જો તમને રિઝલ્ટ ના મળ્યું હોય તો આ ઉપાય મેં તમને કીધો એકવાર તમે અચૂકથી તમે ટ્રાય કરજો। રિઝલ્ટ જે હોય મને કોમેન્ટમાં અવશ્ય જરૂરથી જણાવજો અને વિડીયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો એ પણ નીચે જરૂરથી જણાવવા નમ્ર વિનંતી। અને આ ઉધરસના માત્ર 2 દિવસના સેવનથી જૂનામાં જૂની ઉધરસ તમારી દૂર થઈ જશે। તો વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં। મળીએ છીએ નવા વિડીયોમાં નવી માહિતી સાથે। ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, તંદુરસ્ત રહો એવી જ મારી ભગવાનને પ્રાર્થના। થેન્ક યુ મિત્રો, જય હિન્દ, હેવ અ નાઇસ ડે।